સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બાજરીનો રોટલો બનાવવાના છીએ। આ રોટલા બનાવવા માટેની સામગ્રીનું લિસ્ટ છે। પહેલાં તો આપણે બાજરીનો લોટ લઈ લેશું। આ લોટમાં ધીરે ધીરે પાણી નાખતા જશું। જરૂરિયાત પ્રમાણે 1 ચમચી મીઠું નાખીશું। પાણી ધીરે ધીરે નાખતા જશું, નહીં તો વધારે પડી જશે તો લોટ ઢીલો થઈ જશે। આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો લોટ બાંધવાનો છે। આ લોટને જેટલો મસળીશું એટલો ઢીલો થશે। હવે પાણી નાખ્યા વગર જ આપણે એને મસળીશું। આપણે લોટને મસળતા જશું। બાજરીના લોટમાં ચોખા અને ઘઉં કરતાં પણ વધારે ફાયદા રહેલા છે। હવે આપણો લોટ બંધાઈ જ ગયો છે। આ લોટને આપણે 2 ભાગ કરી દઈશું। એક ભાગના બોલ બનાવી દઈશું અને સૂકો લોટ ઉમેરતા જશું જેથી આપણી હથેળીમાં ચોટે નહીં, અને ગોળ આકાર આપતા જશું। અને 2 હથેળીની વચ્ચે આપણે ટીપી લેશું। આ રોટલાને તમે વેલણથી પણ વણી શકો છો, પણ હાથેથી ટીપેલો એ સારો લાગે છે। આ રોટલાને તમે રીંગણના ઓળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। તવો ગરમ થઈ ગયો છે। આપણે તવા પર મૂકી દઈશું અને ગરમ પાણીનો હાથ આપણે ફેરવી દઈશું। આ પાણી ઉપર સુકાઈ જાય એટલે આપણે સમજી જવું કે નીચેની બોટમ તૈયાર થઈ ગઈ છે। રીંગણના ઓળાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। એવી જ રીતે આપણે બીજો રોટલો પણ તૈયાર કરી લેશું। બાજરીમાં મેગ્નેશિયમ વધુ પ્રમાણમાં હોવાથી વધતી જતી સુગરને એ નિયંત્રિત કરે છે, અને ફાઇબરનું પ્રમાણ પણ હોવાથી એ સ્તન કેન્સરથી આપણને બચાવી શકે છે। બાજરીનો રોટલો રીંગણના ભરથા સાથે ખૂબ જ સરસ લાગે છે। એને આપણે ગોળ સાથે, ઘી સાથે મિક્સ કરીને પણ ખાઈ શકીએ છીએ, અને મેથીની ભાજી સાથે પણ સારો લાગે છે। બાજરીમાં કેલ્શિયમ પણ હોવાથી એ શારીરિક દુર્બળતા દૂર કરી શરીરમાં નવી ઉર્જા ઉત્પન્ન કરે છે। રોટલો આપણે ફેરવી લેશું। આવી જ રીતે આપણે બીજો રોટલો તૈયાર કરી લેશું। તમને જાડો ફાવતો હોય, પાતળો ફાવતો હોય એ રીતે તમે બનાવી શકો છો। તમે ગેસ પર પણ બનાવી શકો છો, પણ ચૂલા પર બનાવેલો રોટલાનો ટેસ્ટ જ અલગ લાગે છે।
આ રોટલો ફૂલવા માંડ્યો છે, શેકાઈ જ ગયો છે. ફેરવી લેશું. એને કાપી લઈશું અને પછી આપણે ઘી અથવા તો માખણ લગાવી દઈશું. લુખ્ખો ઘીવાળો રોટલો પણ એ સારો લાગે છે. એની ઉપર તમે માખણ પણ લગાવી શકો છો. આ ગરમ ગરમ પણ રોટલો સારો લાગે છે અને ઠંડા થઈ ગયા પછી પણ એ સારો લાગે છે. જેટલું વધારે એને ચાવશો એટલો એ મીઠો લાગશે. આ આપણા તૈયાર છે બાજરીના રોટલા. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.